મળ્યો અવાજ, નોબત હવે યુટ્યુબ પર. સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેલી અપડેટ્સ. નમસ્કાર, આજે તારીખ 22 મે, બુધવાર. નોબત ન્યૂઝ ફ્લેશમાં હું ઈશા જોશી. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ છે. દેશભરમાં મતગણતરી કેન્દ્રો પર ઈવીએમમાંથી પ્રજાનો નિર્ણય બહાર આવશે. જામનગરમાં હરિયા કોલેજ તથા ઓશવાળ સ્કૂલમાં લોકસભા બેઠક માટે 14 ટેબલ પર 1250 લોકોના સ્ટાફ દ્વારા મતગણતરી થશે. જામનગર ગ્રામ્યની વિધાનસભા બેઠક માટે પણ કુલ 135 લોકોનો સ્ટાફ જોડાશે. કુલ 6500 પોસ્ટલ બેલેટની પણ ગણતરી થશે. બંને ગણતરી કેન્દ્રો પર ચુસ્ત સુરક્ષા ગોઠવવામાં આવી છે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ લોકસભા ચૂંટણીના પરિણામના 24 કલાક પહેલા નિવેદન કર્યું છે. તેમણે કોંગ્રેસ કાર્યકર્તાઓને એક્ઝિટ પોલથી ભ્રમિત ન થવા અપીલ કરી છે. તેમણે આગામી 24 કલાક સતર્ક રહેવા કાર્યકર્તાઓને સંદેશ પાઠવ્યો છે. ઉલ્લેખનીય છે કે બધા એક્ઝિટ પોલ એનડીએ તરફી આવ્યા છે. કોંગ્રેસ સહિત વિપક્ષો તમામ એક્ઝિટ પોલને ખોટા ગણાવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના 185 ગામોને નર્મદાની પાઇપલાઇન વડે પાણી મળે છે. આ પાઇપલાઇનમાંથી પાણી ચોરીની વ્યાપક ફરિયાદ ઉઠે છે. તંત્ર દ્વારા પાણી ચોરી પકડવા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ચેકિંગ દરમિયાન તંત્રએ 21 ગેરકાયદે કનેક્શન દૂર કર્યા છે. પાણી ચોરી મુદ્દે કુલ 11 લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જામનગરનું રણમળ તળાવ સુકાઈ રહ્યું છે. પૂરતું પાણી ન હોવાથી જળચર સૃષ્ટિને પૂરતો ઓક્સિજન મળતો નથી. સમગ્ર સ્થિતિને ધ્યાને લઈ તંત્રએ હકારાત્મક નિર્ણય લીધો છે. રણમળ તળાવમાં નર્મદાનું પાણી ઠાલવવામાં આવશે. જામનગરની પ્રજાને 23 મેથી 1 જૂન સુધી વધુ 1 દિવસનો પાણીકાપ ભોગવવો પડશે. પાણીકાપથી બચેલું નર્મદાનું પાણી તળાવમાં ભરવામાં આવશે. જામનગરમાં અનુપમ ટોકીસ વિસ્તારમાં ધાર્મિક ચીજ વસ્તુઓની દુકાનો આવેલી છે. આ દુકાનોમાં અમુક પ્રતિબંધિત વસ્તુઓ પણ વેચાય છે. આવી બાતમીના આધારે ફોરેસ્ટ ખાતાએ રેડ કરી હતી. રેડ દરમિયાન ઇન્દ્રજાળ, વાઘનખ, કોરલ શંખ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી હતી. આ મુદ્દે યોગેશગીરી ગોસાઈ, હરીશગીરી ગોસાઈ, સુરેશગીરી, લક્ષ્મણગીરી, છોટુગીરીની અટકાયત કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી આંદામાન નિકોબારમાં મળતી છીપ પણ મળી આવી છે. તો આ હતા આજના મુખ્ય સમાચારો. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.